સદગુરુએ આપેલા બોધનું અનુચિંતન, સદગુરુ દ્વારા પ્રાપ્ત થયેલા બોધનું અનુચિંતન. સદગુરુનો બોધ સાગર સમાન છે, એ તારા સદગુરુ ઉપર આધાર રાખે છે અને તારી સત્પાત્રતા પર આધાર રાખે છે. એ એક એક રૂપ ન હોય. કોઈક તો પરમાત્માનો વિચાર કરે, કોઈક તો સદગુરુના ગુણોનું ચિંતન કરે, કોઈક તો જુદા જુદા શાસ્ત્રોને યાદ કરીને આંખો બંધ છે અને ધ્યાનમાં પ્રણામ કરે છે. હે તત્વાર્થ સૂત્ર, હે શ્રી સમયસાર, હે શ્રી પ્રવચન સાર, હે શ્રી જ્ઞાનાર્ણવ, હે શ્રી આત્માનુશાસન, હે શ્રી ઉત્તરાધ્યયન સૂત્ર, હે શ્રી આનંદજી મહારાજની 24, હે યોગ દ્રષ્ટિ સમુચ્ચય, હે એવા બીજા મહાન સંતો અને જ્ઞાની ધર્માત્માઓના વચનામૃતો, આપને સર્વને હું વંદન કરું છું, કારણ કે આપ મને પરમ અવલંબન રૂપ છો. પછી એમાં તો બહુ ઘણું મોટું છે. કોઈ દ્રવ્યાનુયોગના માધ્યમથી વિચારણા ચલાવે છે, કોઈ ચરણાનુયોગના માધ્યમથી વિચાર ચલાવે છે, કોઈ કર્ણાનુયોગના માધ્યમથી અને કોઈ કથાનુયોગના માધ્યમથી. મારા સંસારો હોલ્ડ છે આપણને. હા, સીતા માતા પણ આવી ગયા, કૃષ્ણ ભગવાન પણ આવી ગયા, ગજસુકુમાર પણ આવી ગયા, સુલસા સતી પણ આવી ગયા, દ્રૌપદી માતા પણ આવી ગયા. હા, બોલ્યા વગર પણ તેમની સ્તુતિ કરવી, એનું નામ સ્મરણ. શરણ સહિતનું સ્મરણ, શરણ સહિતનું સ્મરણ. ભગવાનની કહેલી આજ્ઞા છે, પૂજાને અંતે બોલીએ છીએ ને અહીંયા આપણે પેલી કોતરાવી છે. નંબર ટુ, નંબર થ્રી, શાસ્ત્રાભ્યાસો જેન પતિ નુતિ સંગતિ સર્વદાર્ય સદવૃત્તાનામ ગુણગણ કથા. ચોથો નંબર, સદવૃત્તાનામ ગુણગણ કથા. મહાન પુરુષોના ચરિત્રો, તેમની મુદ્રા, તેમના વચનામૃત, તેમના જીવનના પ્રસંગો, તેને ભાવપૂર્વક સમજણપૂર્વક યાદ કરવા એ આપણા પરમ શ્રેયનું કારણ છે. એમ છ પદના અંતે સૌથી પ્રથમ જે પેરેગ્રાફ આપ્યો છે એમાં કહ્યું છે, જે સત્પુરુષે જન્મ રામરણાદિને નાશ કરવા વાળો એવો માર્ગ પ્રકાશ છે, તેમના તેમની નિષ્કારણ કરુણાને નિત્ય પ્રત્યે નિરંતર સ્તવવામાં પણ આત્મ સ્વભાવ પ્રગટે છે. વિચારું બહુ આમાં ક્યાં સુધી લઈ ગયા છે. તેમની નિષ્કારણ કરુણા તેને નિત્ય પ્રત્યે નિરંતર સ્તવવામાં પણ આત્મ સ્વભાવ પ્રગટે છે. હા,